તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। તો આજના આ બીજા વિડીયોમાં આપણે છે ગુજરાતી સાહિત્યમાં જે પ્રથમ થઈ ચૂક્યા છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ। તો તેમાં આપણે છે પ્રથમ છે તે પ્રબંધ કયો હતો, પ્રથમ છે રાસ કયો હતો, પ્રથમ છે આખ્યાન કયું હતું વગેરે માહિતી આપણે આ વિડીયોમાં છે ગુજરાતી સાહિત્યની જોશું। તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં। અને આની પીડીએફ છે તમને મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલમાં છે મૂકવામાં આવશે। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો મિત્રો, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ જે થઈ ગયા તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ। તો શરૂઆત કરીએ। તો મિત્રો, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ જે થઈ ચૂક્યા છે તેના વિશેની માહિતી આપણે વિડીયોમાં શરૂઆત કરીએ। તો પ્રથમ પ્રબંધ છે તે કયો હતો? તો તે હતો કાન્હડે પ્રબંધ, જે પદ્ય નાબ દ્વારા છે લખવામાં આવ્યો હતો। ત્યારબાદ છે પદ્ય વાર્તા। તો પદ્ય વાર્તા હંસરાજ વચરાજ ચોપાઈ, જે વિજય ભદ્ર સૂરીએ છે તે લખી હતી। ત્યારબાદ છે રાસ છે તો ભરતેશ્વર બાહુબલી રાસ છે તે પ્રથમ ગુજરાતી રાસ છે અને તે કવિ છે તે શાલીભદ્ર સૂરી દ્વારા છે લખવામાં આવ્યો છે। ત્યારબાદ છે બારમાસી કાવ્ય પ્રથમ કયું હતું? તો નેમિનાથ ચતુષ્પાદિકા છે તે પ્રથમ ગુજરાતી બારમાસી કાવ્ય છે જે લખ્યું છે વિનયચંદ્ર સૂરીએ। ત્યારબાદ છે પ્રથમ ફાગુ કાવ્ય કયું હતું? તો પ્રથમ ફાગુ કાવ્ય સિરિથુલીભદ્ર ફાગુ, જે કવિ જીન પદ્મસૂરી દ્વારા છે તે લખવામાં આવ્યું છે। ત્યારબાદ છે ઋતુ અને શૃંગાર કાવ્ય પ્રથમ કયું હતું? તો તે હતું વસંત વિલાસ, જે અજ્ઞાત કવિ દ્વારા લખવામાં આવ્યું છે। ત્યારબાદ પ્રથમ રૂપક કાવ્ય કયું હતું? તો તે હતું ત્રિભુવન દીપક પ્રબંધ, જે કવિ જયશેખર સૂરી દ્વારા લખવામાં આવ્યું હતું। ત્યારબાદ પ્રથમ ગુજરાતી આખ્યાન કયું હતું? તો સુદામા ચરિત્ર છે તે પ્રથમ ગુજરાતી આખ્યાન હતું અને કવિ નરસિંહ મહેતા દ્વારા છે તે આ પ્રથમ આખ્યાન લખવામાં આવ્યું હતું। ત્યારબાદ ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કઈ હતી? તો મારી હકીકત છે તે ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા હતી અને તેના લેખક મિત્રો છે નર્મદ હતા। ત્યારબાદ ગુજરાતમાં પ્રથમ ઇતિહાસ કોણે લખ્યો હતો? તો ગુજરાતનો ઇતિહાસ છે નામની કૃતિ તે લેખક છે પ્રાણલાલ એદલજી દોસા દ્વારા છે તે પ્રથમ ગુજરાતી ઇતિહાસ છે લખવામાં આવ્યો હતો। ત્યારબાદ પ્રથમ પ્રવાસ ગ્રંથ છે તે કયો હતો? તો ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન તે પ્રથમ ગુજરાતી પ્રવાસ ગ્રંથ હતો અને તેના લેખક છે મહિપતરામ નીલકંઠ। ત્યારબાદ છે પ્રથમ કરુણ પ્રશસ્તિ કાવ્ય કયું હતું? તો તે મિત્રો ફાબર્સ વિરહ હતો અને તેના કવિ હતા કવિ દલપતરામ દ્વારા લખવામાં આવ્યું હતું। ત્યારબાદ સામાજિક કરુણાત્મક નાટક કયું હતું? તો તે હતું લલિતા દુઃખ દર્શક, જેના લેખક હતા રણછોડભાઈ ઉદયરામ દવે। ત્યારબાદ છે પ્રથમ સામાજિક નવલકથા કઈ હતી? તો તે હતી મિત્રો સાસુ વહુની લડાઈ, જેના લેખક હતા મહિપતરામ નીલકંઠ। ત્યારબાદ પ્રથમ જાનપદી નવલકથા કઈ હતી? તો તે હતી મિત્રો સોરઠ તારા વહેતા પાણી, જેના લેખક હતા ઝવેરચંદ મેઘાણી। ત્યારબાદ પ્રથમ નવલિકા ગુજરાતીની કઈ હતી? તો તે મિત્રો ગોવાલણી છે તે પ્રથમ છે નવલિકા હતી અને તેના લેખક હતા કંચનલાલ મહેતા અને તેનું ઉપનામ છે મલિયાનીલ। ત્યારબાદ છે પ્રથમ નવલકથા કઈ હતી? તો પ્રથમ નવલકથા કરણ ઘેલો હતી અને તેના લેખક હતા નંદશંકર મહેતા। મિત્રો, તાજેતરમાં જ છે બિન સચિવાલયની પરીક્ષામાં છે પ્રથમ નવલકથા છે તેનો પ્રશ્ન પૂછાણો હતો, કરણ ઘેલો તેમાં જવાબ આવ્યો હતો। ત્યારબાદ છે પ્રથમ મહાનવલ કઈ હતી? તો સરસ્વતી ચંદ્ર છે તે પ્રથમ ગુજરાતી છે મહાનવલ હતી અને તેના લેખક ગોવર્ધનરામ ત્રિપાઠી હતા। ત્યારબાદ છે પ્રથમ જીવન ચરિત્ર કયું હતું? તો તે હતું કોલંબસનો વૃત્તાંત, જેના લેખક હતા પ્રાણલાલ મથુરદાસ। ત્યારબાદ પ્રથમ નિબંધ કયો હતો? તો પ્રથમ નિબંધ હતો મંડળી મળવાથી થતા લાભો અને તેના લેખક હતા નર્મદ। ત્યારબાદ છે પ્રથમ શબ્દકોશ કયો હતો? તો નર્મકોશ છે તે પ્રથમ છે
શબ્દકોશ હતો ગુજરાતીનો અને તે લેખક હતા તેના નર્મદ. ત્યારબાદ છે પ્રથમ ગઝલ કઈ હતી? તો બોધ છે તે ગુજરાતી ભાષાની પ્રથમ ગઝલ હતી અને બાલાશંકર કંથારિયા દ્વારા છે આ ગઝલ છે લખવામાં આવી હતી. ત્યારબાદ ખંડકાવ્ય પ્રથમ ગુજરાતી કયું હતું? તો વસંત વિજય છે તે પ્રથમ ખંડકાવ્ય હતું અને તેના કવિ છે કવિ કાંત હતા. ત્યારબાદ છે પ્રથમ ગુજરાતી નાટક કયું હતું? તો તે હતું ગુલાબ અને તેના લેખક હતા નગીનદાસ તુળજાદાસ મારફતિયા. ત્યારબાદ છે પ્રથમ એકાંકી કયું હતું? તો તે હતું લોમ હર્ષણી જેના લેખક હતા બટુભાઈ ઉમરવાડિયા. ત્યારબાદ છે પ્રથમ સોનેટ ગુજરાતી કયું હતું? તો ભણકાર છે તે પ્રથમ ગુજરાતી સોનેટ હતું અને તેના કવિ હતા બક ઠાકોર. ત્યારબાદ છે પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર કયું હતું? તો મુંબઈ સમાચાર છે તે ગુજરાતી પ્રથમ વર્તમાનપત્ર હતું. ત્યારબાદ છે ગુજરાતી સામાયિક પ્રથમ કયું હતું? તો દાંડીઓ નામનું જે સામાયિક છે તે પ્રથમ ગુજરાતી સામાયિક હતું અને તેના લેખક કવિ નર્મદ હતા. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યના સૌપ્રથમ લોક સાહિત્યકાર કોણ હતા? તો ઝવેરચંદ મેઘાણી છે તે પ્રથમ લોક સાહિત્યકાર હતા. ત્યારબાદ છે અર્વાચીન યુગના પ્રથમ સર્જક કોણ હતા? તો જવાબ આવશે દલપતરામ. ત્યારબાદ છે પ્રથમ મૌલિક હાસ્ય રસિક નાટક કયું હતું? તો તે હતું મિત્રો મિથ્યાભિમાન. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ હતા? તો તે હતા મિત્રો વલ્લી ગુજરાતી, જેની યાદમાં છે અત્યારે જે વલ્લી ગુજરાત દ્વારા છે એવોર્ડ પણ આપવામાં આવે છે. ત્યારબાદ છે સ્પષ્ટ ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ કઈ હતી? તો જવાબ આવશે ભરતેશ્વર બાહુબલી રાસ છે તે સ્પષ્ટ ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ હતી અને તેના લેખક શાલિભદ્ર સુરી રહેલા હતા. તો મિત્રો આ હતા ગુજરાતી ભાષામાં થયેલ પ્રથમ કૃતિઓ અને પ્રથમ જે સર્જકો છે તેના વિશેની માહિતી. તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલમાં છે આપણે આ બધેની PDF છે તેમાં મૂકીશું.